મિત્રો આંકડાશાસ્ત્રમાં કાલે નિયત સંબંધનો એક દાખલો વડે પૂછેલો તમને ગણાવેલો તેમ શોધતા શીખવાડેલું આ દાખલો સહસંબંધ વિભાગ 1 માં 5 ગુણમાં આપણા નવા અભ્યાસક્રમમાં છે જૂના અભ્યાસક્રમમાં હતો તો આજે આ દાખલામાં હું તમને કંઈક સહેલી રીતે એવી આપું છું કે જે તમને વધારે સહેલો બનાવશે ના ટૂંકમાં ગણાઈ જશે 5 માર્ક લેવા બહુ સ્કોર કરવા માટે બહુ સહેલી રીત છે તો જાણો પહેલા રીત જોઈએ કે આ રીત કઈ છે તો નીચેની માહિતી પરથી r શોધો એવું કીધું હવે આપણે લખ્યું n બરાબર 8 x બાર બરાબર 13.5 એટલે કે x ચલ x નો મતલબ 13.5 અપૂર્ણાંક આવેલો છે y બાર બરાબર 16.5 એટલે ચલ y નો મતલબ અપૂર્ણાંક 16.5 આવેલો છે સિગ્મા x - 12 બરાબર 400 શું છે તો કે ધારેલા મધ્યકમાંથી લીધેલા વિચલનોનો વર્ગનો સરવાળો ધારેલા મધ્યક a બરાબર 12 ધારેલો મધ્યક a બરાબર 12 ધારેલો ચલ y માટે મધ્યક b બરાબર 15 છે તો મિત્રો ધારેલા મધ્યકમાંથી લીધેલા વિચલનો છે તો કે આ શું આપ્યું છે તો કે સિગ્મા x - 12 કૌંસ ઉપર વર્ગ બરાબર સિગ્મા u નો વર્ગ છે 400 સિગ્મા y - 15 કૌંસ ઉપર વર્ગ બરાબર શું છે તો કે એ સિગ્મા v વર્ગ છે કેટલો આપ્યો છે v વર્ગ 80 આ શું છે તો કે આ સિગ્મા આ u છે x - 12 એટલે કે x - 12 કરીને u મેળવ્યો છે y - 15 કરીને v મેળવ્યો છે એટલે 80 એટલે તેથી સિગ્મા x - 12 y - 15 બરાબર સિગ્મા uv છે અને જે સિગ્મા uv આપણને 80 જ આપેલો છે તો મિત્રો સિગ્મા u અને સિગ્મા v બે આપેલા નથી શોધવા પડશે તો આ બંને શોધવા માટે ટેક્સે જે રીત આપી છે લંબિત વાળા આપી છે ઉદાહરણ વાળા આપી છે એ રીતને હું મારી રીતમાં બનાવી છે એ રીતે u અને v હું શોધતા શીખું છું તો એનું શોર્ટ એન્ડ સ્વીટ સૂત્ર છે મિત્રો સિગ્મા u બરાબર આપણે સિગ્મા u શોધીએ છીએ સિગ્મા u બરાબર x બાર માઈનસ a કરો અને એને n વડે ગુણી નાખો n આપેલો છે n વડે ગુણી નાખો તો કે x બાર તો કે 13.5 a ધારેલો મધ્યક 12 n 8 વડે ગુણો છો 1.5 ગુણ્યા 8 બરાબર 12 સિગ્મા u મળી ગયો છે આપણને 12 બહુ સહેલી રીત શીખવી દીધી બરોબર આ અડધા બોર્ડની રીત છે પણ આપણે સંશોધન કરી અને નવી રીત સિગ્મા u માટે શોધી છે કે સૂત્ર છે x બાર માઈનસ a ગુણ્યા n હવે એ જ રીતે સિગ્મા v મેળવી દઉં છું સિગ્મા v બરાબર y બાર માઈનસ b ગુણ્યા n તો કે y બાર આપણને દાખલામાં આપ્યો 16.5 ધારેલો મધ્યક દાખલામાં આપ્યો 15 n એટલે 8 આપેલો છે 1.5 ગુણ્યા 8 બરાબર 8 ચોક 12 સિગ્મા v એ 12 મળ્યો સિગ્મા u એ 12 મળ્યો બસ હવે ટૂંકી રીતનું કાર્લ પિયર્સનનું સૂત્ર કાર્લ પિયર્સનનું કેપીનું ટૂંકી રીતનું સૂત્ર r બરાબર n * uv માઈનસ સિગ્મા u કૌંસમાં સિગ્મા v ઇન સ્ક્વેર u સ્ક્વેર માઈનસ સિગ્મા u કૌંસ ઉપર સ્ક્વેર n * v સ્ક્વેર માઈનસ સિગ્મા v કૌંસ ઉપર સ્ક્વેર કિંમત મૂકતા n 8 uv તો કે દાખલામાં આપી દીધેલો છે 80 u તો કે આપણે શોધો 12 v તો કે આપણે શોધો 12 ફર્સ્ટ અંડર રૂટ n 8 u વર્ગ દાખલામાં આપેલો છે 400 માઈનસ u એટલે 12 નો વર્ગ બાકી n 8 v વર્ગ દાખલામાં આપેલો છે 80 માઈનસ v નો વર્ગ 12 નો વર્ગ 88 64 640 12 144 88 64 640 12 ગુણ્યા 12 144 8 ચોક 32 માઈનસ 144 88 64 640 માઈનસ 12 નો વર્ગ 144 500 496 640 માંથી 144 ગયા એટલે 140 ઉપર લા જાય
એટલે 500 વધે, 500 માંથી હજી 4 થાય એટલે 496 વધે, 496 છેદમાં 3200 માંથી 144 બાદ કરવા છે, 3200 માંથી 144 બાદ કરો એટલે 3056 વધશે, 3056 વધશે, 640 માંથી 144 બાદ કરો એટલે 496 વધશે, 496 ભાગ્યા 3056 ગુણ્યા 496 ગુણાકાર કરવો પડે એલસીમાં, આ ગુણાકાર મોઢે ન થઈ શકે. હા મિત્રો 3200 માંથી 144 બાદ થાય એટલે 3056 આવ્યા, 640 માંથી 144 બાદ થાય એટલે 496 આવ્યા. આ બંને અંડરરૂટ બંને વર્ગમૂળનો ગુણાકાર આવ્યો 15,15,776. હવે આનું વર્ગમૂળ કેલ્સીમાં કાઢવું પડે. કેલ્સીમાં વર્ગમૂળ કાઢતા 496 ભાગ્યા 1500 ને 531.17, કેલ્સીમાં વર્ગમૂળ કાઢતા 1231.17, 496 ભાગ્યા કેલ્સીમાં 1231.17 કરશો એટલે જવાબ મળશે તમને 0.40. અર્થઘટન કીધું હોય તો આંશિક ધન સહસંબંધ. મિત્રો આ બંને આજે નવા મારા સૂત્રો શીખવા છે એ બે આખા કરી લેજો અને દાખલો ગણજો, અને જ્યાં ડિફિકલ્ટી હોય તો તમે મને ગમે ત્યારે પૂછી શકો. તો આ સૂત્ર વધારે હેરા પડશે ટેક્સ કરતા.